નમસ્કાર મિત્રો, વેલકમ ટુ વીસીજી એજ્યુકેશન ચેનલ. આજે આપણે જોઈશું ધોરણ 9 ઇંગ્લિશનો સેક્શન એ, જેમાં પૂછાય છે ફકરા પરથી પ્રશ્નો. આની પહેલાં મિત્રો આપણે વિભાગ બી અને સી બંને અપલોડ કરેલા છે, બંને જવાબ સાથે છે. જો તમે એ વિડીયો ન જોયા હોય તો જોઈ લેવા. ચલો તો હવે આપણે શરૂ કરીએ. પહેલો પેરેગ્રાફ છે ઈડી સાઇઝ બ્રાઇટન વાળો. એમાંથી પહેલો પ્રશ્ન છે કે વાય ડીડ ઈડી એનવી ધ કપ્સ. વાય ડીડ ઈડી એનવાય ધ કપ્સ એટલે કે ઈદીને બચ્ચા પર ઈર્ષા કેમ થઈ. તો આપણે લખવાનું છે, અહીંયા પહેલું ઈડી આવશે. શું આવશે? ઈડી. હવે અહીંયા ડીડ છે એટલે એનવીનું એનવીડ થશે. શું થશે? ઈડી એનવીડ ધ કપ્સ બીકોઝ ધે ગોટ ધેર ફૂડ વિધાઉટ એની એફર્ટ. કારણ કે તેઓએ કોઈ પણ પ્રયત્ન વગર તેમનો ખોરાક મેળવ્યો. બીજો પ્રશ્ન છે વોટ આઈડિયા ડીડ ઈડી ગેટ. ઈદીને શું વિચાર આવ્યો? તો આપણે લખવાનું કે ઈડી ગોટ આઈડિયા. ઈડી ગોટ, અહીંયા ડીડ છે તો ગેટનું ગોટ, કે ઈડી ગોટ આઈડિયા કેન આઈ બી લકી એઝ ધીસ બ્યુટીફુલ કપ્સ. આવો એને વિચાર આવ્યો. કેન આઈ બી લકી એઝ ધીસ બ્યુટીફુલ કપ્સ. આટલું આપણે બીજા જવાબમાં લખવાનું છે. ત્યાર પછી બીજો પેરેગ્રાફ છે હી સો ટુ ટાઇની કપ્સ વાળો. એમાં પહેલો છે હાઉ મેની કપ્સ ડીડ ઈડી સી. તો આપણે આનો જવાબ કે કેટલા બચ્ચા ઈડીએ જોયા. તો અહીંયા હી છે ત્યાં લખવાનું છે ઈડી. તો ઈડી સો ટુ ટાઇની કપ્સ. શું? ઈડી સો ટુ ટાઇની કપ્સ. બીજું છે વાય કુડ ધ કપ્સ નોટ રન અવે. કે શા માટે બચ્ચા દોડી શકતા ન હતા અથવા તો નાસી શક્યા નહીં, ત્યાંથી નાસી છૂટ્યા નહીં. તો અહીંયા છે કે તે બહુ નાના હતા. તો ધે વેર ટુ યંગ ટુ રન અવે. શું? ધે વેર ટુ યંગ ટુ રન અવે. અહીંયા ધે છે ત્યાં તમે કબ્સ લખી શકો છો. તો ધ કબ્સ વેર ટુ યંગ ટુ રન અવે. આ પ્રમાણે બીજાનો જવાબ બનશે. હવે છે ત્રીજો પેરેગ્રાફ. તો હી ગોટ એંગ્રી વિથ ઈડી. શું છે? હી ગોટ એંગ્રી વિથ ઈડી. એ તમને દેખાય છે. એમાં પહેલો પ્રશ્ન છે કે વાય વોઝ શન્નો એંગ્રી વિથ ઈડી. કે શન્નો ઈડી પર ગુસ્સે કેમ થયો. તો એનું કારણ શું હતું કે શન્નો વોઝ એંગ્રી. આવી રીતે લખ્યું, શન્નો વોઝ એંગ્રી વિથ ઈડી બીકોઝ. એનું કારણ શું હતું કે ઈડી અહીંયા યુ આર લેઝી, એટલે કે ઈડી વોઝ લેઝી એન્ડ વીક્ડ ટુ. કેવો? ઈડી વોઝ લેઝી એન્ડ વીક્ડ ટુ. ત્યાર પછી છે એકોર્ડિંગ ટુ શન્નો વોટ મસ્ટ અ હન્ટર ડુ. કે શન્નોના કહેવા પ્રમાણે એક શિકારીએ શું કરવું જોઈએ. તો આપણે લખવાનું એકોર્ડિંગ ટુ શન્નો. પેલું શું લખવાનું છે? એકોર્ડિંગ ટુ શન્નો. પછી અહીંયા લખેલું છે કે a hunter must hunt with his own strength and skill. આ છે બીજાનો જવાબ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે who was angry with ઈડી. તો અહીંયા આપણે ખાલી લખવાનું છે હુની જગ્યાએ શન્નો, કે શન્નો was angry with ઈડી. બીજું બેઠે બેઠું ખાલી હુની જગ્યાએ શન્નો. હવે છે આપણો યુનિટ 2. યુનિટ 2માં સોનિયા અને ડૉક્ટર શર્માવાળો પેરેગ્રાફ છે. એમાં પહેલો પ્રશ્ન છે કે વિચ ઇન્સ્ટ્રુમેન્ટ્સ ડીડ ધ ડૉક્ટર યુઝ ટુ ચેક સોનિયાઝ ટીથ. કે કયા સાધનોનો ડૉક્ટરે સોનિયાના દાંત તપાસવા માટે ઉપયોગ કર્યો. તો કયા સાધનો હતા? તો અહીં આપણને જોઈ શકીએ છીએ કે માઉથ મિરર એન્ડ ધ પ્રોબ. કયું? એક છે માઉથ મિરર એન્ડ ધ પ્રોબ. તો જવાબ કેવી રીતે લખીશું? તો ધ ડૉક્ટર અહીંયા ડીડ છે માટે યુઝનું થઈ જશે યુઝડ. ધ ડૉક્ટર યુઝડ માઉથ મિરર એન્ડ ધ પ્રોબ ટુ ચેક સોનિયાઝ ટીથ. ફરીથી ધ ડૉક્ટર યુઝડ, અહીંયા છે ધ માઉથ મિરર એન્ડ ધ પ્રોબ ટુ ચેક સોનિયાઝ ટીથ. આ પ્રમાણે આપણો પહેલાનો જવાબ બનશે. વોટ ડીડ ધ ડૉક્ટર સી. તો ધ ડૉક્ટર, અહીંયા ડીડ છે તો સો થઈ જશે. ધ ડૉક્ટર સો શું જોયું હતું? કે કેવિટી એટલે કે પોલાણ. હવે બીજો પેરેગ્રાફ છે સોનિયા. સોનિયા સેડ યસ આઈ ઓલ્સો હેવ 32 ટીથ. તો જુઓ
હાઉ મેની ઇન્સિસર્સ એન્ડ કેનિન્સ આર ધેર ઇન ઇચ. જો એ કેટલા ઇન્સિસર્સ અને કેટલા કેનિન્સ હોય છે દરેક જડબામાં, આવું ગુજરાતી આનું થાય. તો આપણે જોઈ શકીએ છીએ કે ઇન્સિસર તો 4 ઇન્સિસર્સ. ધેર આર 4 ઇન્સિસર્સ એન્ડ 2 કેનિન્સ. અહીંયા લખવાનું છે. જો આ ખરેખર આપણે પ્રશ્નમાંથી જો જવાબ જોઈએ તો ધેર આર, પહેલું શું આવશે? પહેલું ધેર, પછી આર. ધેર આર 4 ઇન્સિસર્સ એન્ડ 2 કેનિન્સ ઇન ઇચ જો. આ પ્રમાણે બને, ઇન ઇચ જો. પછી નેક્સ્ટ છે, અહીં છે કે હાઉ મેની પ્રીમોલાર્સ એન્ડ મોલાર્સ આર ધેર ઇન ઇચ જો. તો જવાબ કેવી રીતે બનશે? ધેર આર શું? ધેર આર અહીં છે 4 પ્રીમોલાર્સ એન્ડ 4 or 6 મોલાર્સ ઇન ઇચ જો. કે દરેક જડબામાં 4 પ્રીમોલાર્સ અથવા અને 4 કે 6 મોલાર્સ એટલે કે દાઢ હોય છે, અગ્રદાઢ અને દાઢ. ત્યાર પછી નેક્સ્ટ ત્રીજું છે, સોનિયા સેડ ઇનેમલ કોટિંગ, વોટ ઇઝ ધેટ? તો ચલો આનો પ્રશ્ન આપણે જોઈએ. વોટ ઇઝ ઇનેમલ? મિત્રો આ સૌથી સહેલા પ્રશ્નો છે. વોટ ઇઝ ઇનેમલ? તો અહીં તમને દેખાતું જ હશે કે ધ અપરમોસ્ટ વ્હાઇટ લેયર ઇઝ કોલ્ડ ઇનેમલ. શું? ધ અપરમોસ્ટ વ્હાઇટ લેયર ઇઝ કોલ્ડ ઇનેમલ. આ છે પહેલાનો જવાબ. બીજું છે વોટ ઇઝ ડેન્ટિન? વોટ ઇઝ ડેન્ટિન? તો ધ સેકન્ડ લેયર ઇઝ કોલ્ડ ડેન્ટિન. શું? ધ સેકન્ડ લેયર ઇઝ કોલ્ડ ડેન્ટિન. પછી ત્રીજો પ્રશ્ન છે વોટ ઇઝ ડેન્ટલ પલ્પ? તો ધ ઇનરમોસ્ટ લેયર ઇઝ કોલ્ડ ડેન્ટલ પલ્પ. ધ ઇનરમોસ્ટ લેયર ઇઝ કોલ્ડ ડેન્ટલ પલ્પ. હવે છે આપણો યુનિટ 3. મિત્રો આના સિવાય પણ આપણા વિડીયો અપલોડ કરેલ જ છે. જો ન જોયા હોય તો એ પણ તમે ઇંગ્લિશના, વિજ્ઞાનના અને બીજા અન્ય વિષયના પણ જોઈ લેશો. અહીંયા છે આફ્ટર હિઝ પરફોર્મન્સ. હવે અહીં મોહન અને ઇઝ વીણાનો જે યુનિટ છે આપણો, એમાંથી પ્રશ્નો લીધેલા છે. તો જોઈએ કે વોટ ડીડ અ રિલેટિવ ટેલ મોહન? કે એક રિલેટિવે મોહનને શું કહ્યું? તો આપણે અહીંયા લખેલું છે જુઓ, અ રિલેટિવ સેડ. બસ આ પ્રમાણે જ લખવાનું છે. રિલેટિવ સેડ યુ નીડ ટુ વર્ક વેરી હાર્ડ વિથ ધ ન્યૂ ઇન્સ્ટ્રુમેન્ટ. બસ આ પ્રમાણે આટલો જ જવાબ આવશે. સેકન્ડ વન, વોટ ડીડ ધ અધર રિલેટિવ ટેલ મોહન? તો વન ઓફ ધ રિલેટિવ સેડ ઇફ ઇટ વેર ધ સિતાર યુ વુડ હેવ બીન ઇન કોમ્પિટિશન વિથ યોર બ્રધર એન્ડ સિસ્ટર. આ પ્રમાણે બીજાનો જવાબ બનશે. પછી પેરેગ્રાફ નંબર 2, એમાં ધ ફર્સ્ટ વન ઇઝ હાઉ ડીડ મોહન રિએક્ટ ટુ ધ ક્રિટિસાઇઝમ ઓફ હિઝ રિલેટિવ્સ? કે એણે રિએક્ટ શું કર્યું હતું એના પર જે અત્યાચાર ઘણો બધો થયો એ. તો અહીં આપણે જવાબ જોવાનો છે કે મોહને શું રિએક્ટ કર્યું. તો કે મોહન આખી રાત રડ્યો હતો. તો મોહન વોઝ ડિપ્રેસ્ડ એન્ડ ક્રાઇડ ફોર હોલ નાઇટ. કે આખી રાત રડ્યો. પછી વોટ ડીડ મોહન ડિસાઇડ? મોહને શું નક્કી કર્યું? તો જુઓ, મોહને એ આટલું એણે નક્કી કરેલું હતું કે ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ વિલ બીકમ માય ફેસ ટુ ધ વર્લ્ડ. આઈ એમ શ્યોર આઈ એમ ગોઈંગ ટુ મેક ઇટ બિગ, વેરી બિગ. હી વોઝ ડિટરમાઇન્ડ. ડિટરમાઇન્ડ એટલે કે દ્રઢ નિશ્ચય કર્યો, અને ડિસાઇડ એટલે કે નિર્ણય કર્યો. એટલે કે આટલો જવાબ લખી શકાય. ચલો ત્રીજો પેરેગ્રાફ છે, એમાંથી આપણે જોઈએ તો વોટ ડીડ મોહન્સ આંટી સે? કે મોહનની આંટીએ શું કહ્યું? તો અહીંયા છે સેડ હિઝ આંટી. તો કેટલી કહ્યું છે કે ડુ યુ નો યોર ફાધર ડઝ નોટ અપ્રૂવ ઓફ યોર લવ ફોર ધ ગિટાર, સેડ હિઝ આંટી. એની આંટીએ આવું કહ્યું. બીજું છે વોટ ડીડ અ ફેમિલી મેમ્બર સે અબાઉટ ધ ગિટાર? કે ગિટાર વિશે ફેમિલી મેમ્બરે શું કહ્યું? તો અહીં આપણે શોધવો પડશે જવાબ કે અ ફેમિલી મેમ્બર સેડ. અહીંયા તમે જોઈ શકો છો, સેડ વન ઓફ ધ ફેમિલી મેમ્બર. શું કહ્યું હતું ફેમિલી મેમ્બરે? કે ધ ગિટાર ડઝ નોટ હેવ ધ ઇફેક્ટ વિચ અવર ઇન્સ્ટ્રુમેન્ટ ડુ એન્ડ મોર એવર ઇટ્સ નોટ ફ્રોમ ઇન્ડિયા, સેડ વન ઓફ ધ ફેમિલી મેમ્બર્સ. બસ આ પ્રમાણે આપણે લખવાનું છે. ત્રીજો પ્રશ્ન છે વોટ વોઝ પ્રેક્ટિસ્ડ ઇન મોહન્સ ફેમિલી? તો મોહનની ફેમિલીમાં કયા કયા સાધનોની પ્રેક્ટિસ કરાવવામાં આવતી હતી? તો અહીં લખેલું છે
કે સિતાર, વોકલ્સ એન્ડ ક્લાસિકલ વાયોલિન્સ આર પ્રેક્ટિસ્ડ. સિતાર, વોકલ્સ એન્ડ ક્લાસિકલ વાયોલિન્સ આર પ્રેક્ટિસ્ડ ઇન મોહન્સ ફેમિલી. પાછળ જે છે એ લખી શકાય કે ઇન મોહન્સ ફેમિલી. આ પ્રમાણે જવાબ બનશે. પછી છે યુનિટ 4, ગ્રેજ્યુઅલી ચાંદનીવાળો છે, કોલ ઓફ ધ હિલ્સ. અહીં પહેલો પ્રશ્ન છે, વાય ડીડ ચાંદની બીકમ થીન? ચાંદની દુબળી પાતળી કેમ થઈ? તો ચાંદની શું કર્યું પહેલાં? તો કે ચાંદની સ્ટોપ્ડ ઇટિંગ ધ ગ્રીન ગ્રાસ એન્ડ ટેસ્ટી ગ્રેન્સ. ઇવન સી લોસ્ટ ઇન્ટરેસ્ટ ઇન અબ્બુ ખાન સ્ટોરીઝ. સી લોસ્ટ હર એપેટાઇટ, ગ્રુ વેરી થીન. બસ, ઇટ્સ આન્સર. આ જવાબ છે મિત્રો પહેલા પ્રશ્નનો. સેકન્ડ વન ઇઝ વોટ ડીડ ચાંદની સ્ટેર એટ? ચાંદની શેના તરફ તાકી રહેતી હતી? તો અહીંયા સી છે તો તમે ચાંદની લખી શકો તો કે ચાંદની સ્ટેર્ડ મૂડલેસલી એટ ધ હિલ્સ બાથિંગ ઇન ધ સનલાઇટ ઓર પ્લેઇંગ વિથ ધ ક્લાઉડ્સ. આ છે જવાબ. મિત્રો બહુ સિમ્પલ છે એટલે બસ ખાલી ધ્યાનથી જોવાનું છે. અહીંયા વુલ્ફવાળો જે આપણો યુનિટ છે એમાંથી જ છે, એટલે કે કોલ ઓફ ધ હિલ્સમાંથી. ડિસ્ક્રાઇબ ધ વુલ્ફ. વુલ્ફ એટલે કે વરુણ, ડિસ્ક્રાઇબ એટલે વર્ણવો. વરુને વર્ણવો. વરુને વર્ણવવાનું છે તો વરુ કેવું હતું? તો એ છે હી વોઝ બિગ એન્ડ ફેરોશિયસ. અહીંયા હી છે તે શું આવશે ત્યાં? ધ વુલ્ફ. શું આવશે? ધ વુલ્ફ. બસ, ધ વુલ્ફ વોઝ બિગ એન્ડ ફેરોશિયસ. આ થશે આપણો જવાબ. પછી હાઉ ડીડ ચાંદની પ્રિપેર ફોર ધ ફાઇટ? ફાઇટ માટે કેવી રીતે ચાંદની તૈયાર થઈ? તો પહેલાં તો અહીંયાથી આપણો પ્રશ્નના જવાબની શરૂઆત થશે. ચાંદની સ્ટૂડ ફર્મ ઓન હર લેગ્સ, હેડ સ્લાઇટલી બેન્ટ એન્ડ હર સ્ટ્રોંગ હોર્ન્સ એમ્ડ એટ ધ ડેવિલ. આ છે આપણો જવાબ કે કેવી રીતે ચાંદની તેની સામે ઊભી રહી કે લડવા માટે તૈયાર થઈ. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ પેરેગ્રાફ નંબર 3. વન ફાઇન મોર્નિંગ હિઝ નેબર ગોવિંદા. જો હુ વોઝ ગોવિંદા? તો આપણે લખી શકીએ કે ગોવિંદા વોઝ અબ્બુ મિયાઝ નેબર. શું હતા અબ્બુ મિયાઝ? હિઝ નેબર એટલે અબ્બુ ખાન્સ નેબર અથવા અબ્બુ મિયાઝ નેબર, એટલે કે તેનો પાડોશી હતો. વોટ વોઝ અબ્બુ મિયા ડુઈંગ? તો અબ્બુ મિયા વોઝ, અહીંયા છે જો અબ્બુ મિયા, તો પછી લખવાનું છે આપણે વોઝ. અબ્બુ મિયા વોઝ ટોકિંગ ટુ હિઝ ઓનલી ફેમિલી મેમ્બર. આ છે આપણો જવાબ. અબ્બુ મિયા વોઝ ટોકિંગ ટુ હિઝ ઓનલી ફેમિલી મેમ્બર. ચલો ત્રીજો જોઈએ. હાઉ ડીડ અબ્બુ ચાચા લુક ટુ ગોવિંદા? ગોવિંદાને અબ્બુ ચાચા કેવા દેખાતા હતા? તો અબ્બુ મિયા વોઝ, અહીંયા યુ લુક હેપી એન્ડ હેલ્થી, આવું ગોવિંદા બોલ્યો હતો. તો શું લખવાનું છે કે અબ્બુ મિયા વોઝ, અહીંયા છે ને જુઓ અહીંયા અબ્બુ ચાચા, અબ્બુ ચાચા અહીંયા ડીડ છે તો અહીંયા લુક્ડ થઈ જશે કે અબ્બુ ચાચા લુક્ડ હેપી એન્ડ હેલ્થી. પછી શું લખવાનું છે? હેપી એન્ડ હેલ્થી ટુ ગોવિંદા. ગોવિંદાને અબ્બુ ચાચા હેપી અને હેલ્થી દેખાતા હતા. હવે છે આપણો યુનિટ 5, ક્વીન ઉદયમતી એટલે કે રાણી કી વાવ. જેના પ્રશ્નો જોઈએ. ટુ વિચ ડાયનેસ્ટી ડીડ કિંગ ભીમદેવ વન બિલોંગ? કે કયા વંશના હતા રાજા ભીમદેવ? તો અહીં લખેલું જ છે કિંગ ભીમદેવ ફર્સ્ટ બિલોંગ ટુ સોલંકી ડાયનેસ્ટી ઓફ અણહિલવાડ પાટણ. બસ આ છે જવાબ. ચલો બીજો જવાબ જોઈએ. બીજો પ્રશ્ન છે વાય ડીડ ક્વીન ઉદયમતી બિલ્ડ ધ વાવ? તો શા માટે ક્વીન ઉદયમતીએ વાવ બંધાવી? હવે જો અહીંયા આપેલું છે મિત્રો કે ઉદયમતી ટુક અપ ધ પ્રોજેક્ટ ફોર સોલ્વિંગ ધ પ્રોબ્લેમ ઓફ વોટર સ્કેર્સિટી ફેસ્ડ બાય પીપલ ઓફ પાટણ. આ જવાબ પણ લખી શકાય. બીજો, ઉદયમતી બિલ્ડ ધ વાવ. ટુક અપ ધ પ્રોજેક્ટ છે એના જગ્યાએ તમે લખી શકો બિલ્ડનું બિલ્ડ ધ વાવ ફોર સોલ્વિંગ ધ પ્રોબ્લેમ ઓફ વોટર સ્કેર્સિટી ફેસ્ડ બાય પીપલ ઓફ પાટણ. બે રીતે આપણે જવાબ લખી શકીએ. ત્યાર પછી પેરેગ્રાફ નંબર 2 રાણી કી વાવનો જ છે. વોટ હેવ ધ સ્કલ્પ્ટર્સ પ્રેઝન્ટેડ ઓન ધ ફેસ ઓફ ધ અપ્સરાઝ? કે અપ્સરાના ફેસ પર જે શિલ્પીઓએ શું પ્રેઝન્ટ કર્યું છે? તો અહીંયા છે જવાબ. ધ સ્કલ્પ્ટર્સ હેવ પ્રેઝન્ટેડ અ વાસ્ટ રેન્જ ઓફ ઇમોશન્સ એન્ડ ફિલિંગ ઓન ફેસીસ ઓફ અપ્સરાઝ. આ છે આપણો જવાબ. સેકન્ડ, વોટ ડુ ધ સ્ટેચ્યુઝ ઓફ અપ્સરા ડિસ્પ્લે? કે અપ્સરાના જે સ્ટેચ્યુ છે એ શું ડિસ્પ્લે, શું બતાવે છે? તો
તો ધે ડિસ્પ્લે, હવે અહીંયા ધે છે એની જગ્યાએ તમે શું લખી શકો છો? તો સ્ટેચ્યુઝ ઓફ અપ્સરાઝ, સ્ટેચ્યુઝ ઓફ ધ અપ્સરાઝ આવું પણ લખી શકો. તો ધ સ્ટેચ્યુઝ ઓફ અપ્સરાઝ ડિસ્પ્લે અ વેરાયટી ઓફ ડિફરન્ટ મૂડ્સ એન્ડ સિચ્યુએશન્સ. આ છે જવાબ. સિમ્પલ એકદમ છે. તો હવે નેક્સ્ટ જોઈએ પેરેગ્રાફ નંબર 3. વિચ આર ધ રેર સ્કલ્પચર્સ ઓફ ગોડ્સ ઇન ધ વાવ. કે જે રેર ભાગ્યે જ જોવા મળતા શિલ્પો કયા છે દેવોના વાવની અંદર? તો અહીં દેખાય છે કે હિયર વન કેન ફાઇન્ડ ધ સ્ટેચ્યુ ઓફ લોર્ડ બુદ્ધા with 4 hands, the statue of Rama with sword and shield, the statue of sun in form of Tapasvi, the statue of Shiva with beads in his hand, the statue of Parshurama with soft and gentle expression, rather than having hard and stern look it issue. આ બધું જ તમે આની અંદર લખી શકો, કારણ કે બધા જ શિલ્પો એમણે આ પ્રશ્નની અંદર માગેલા છે. બીજું, હાઉ ડઝ ધ સ્કલ્પચર પ્રેઝન્ટ પરશુરામ. જો પરશુરામને કેવી રીતે દર્શાવ્યા છે, તો હવે આપણે એમાં પણ લખી શકીએ ધ સ્ટેચ્યુ ઓફ પરશુરામ વિથ સોફ્ટ એન્ડ જેન્ટલ એક્સપ્રેશન રાધર દેન હેવિંગ હાર્ડ એન્ડ સ્ટર્ન લુક. કે તેઓ સખત ચહેરો હોય એની જગ્યાએ તેમનું એક્સપ્રેશન કેવું બતાવ્યું છે? એકદમ નમ્ર અને સોફ્ટ બતાવ્યું છે. વાય ઇઝ ધ સ્ટેચ્યુ ઓફ રામા રેર. કે રામની જે મૂર્તિ છે રેર કેમ છે? તો એનું કારણ છે કે ધ સ્ટેચ્યુ ઓફ રામા વિથ સ્વોર્ડ એન્ડ શિલ્ડ, સો ઇટ્સ રેર. માટે રેર છે. નહીં તો શની સાથે હોય છે? તો કે ધનુષ્ય અને બાણ સાથે હોય છે. હવે જોઈએ યુનિટ 6 નાઇટ ટ્રેન ડીઓલી વાળો પાઠ. હાઉ ડીડ ધ ઓથર રિએક્ટ વેન હી સો ધ ગર્લ ફોર ધ ફર્સ્ટ ટાઈમ. હાઉ ડીડ ધ ઓથર રિએક્ટ. ઓથર એટલે કે લેખકે શું રિએક્ટ કર્યું જ્યારે તેમણે છોકરીને પહેલી વાર જોઈ? ત્યારે તેમણે શું કર્યું હતું? તો આઈ વોઝ લુકિંગ એટ હર ઇન્ટેન્ટલી. આવું નહીં, પણ આઈ એટલે કોણ? તો કે ધ ઓથર વોઝ લુકિંગ એટ હર ઇન્ટેન્ટલી. ડિસ્ક્રાઇબ ધ ગર્લ, એનું વર્ણન કરવાનું છે. તો અહીં લખી શકીએ કે શી એટલે કે ધ ગર્લ હેડ અ પેલ સ્કિન, શાઇની બ્લેક હેર એન્ડ ડાર્ક આઈસ. આટલો આપણે જવાબ લખી શકીએ. બીજો પેરેગ્રાફ છે આઈ સેટ અપ અવેક ફોર ધ રેસ્ટ ઓફ ધ જર્ની. એની અંદર પહેલો પ્રશ્ન આપણે જોઈએ, વોટ કેપ્ટ ધ ઓથર અવેક ફોર ધ રેસ્ટ ઓફ ધ જર્ની. કે વોટ કેપ્ટ ધ ઓથર અવેક, કે લેખકને જાગતા કોણે રાખ્યા રેસ્ટ ઓફ જર્નીના રેસ્ટ સમયે? તો અહીં આપણે દેખાય છે શી, આઈ એટલે કોણ? તો કે ધ ઓથર કુડ નોટ ફોરગેટ ધ ગર્લ્સ ફેસ એન્ડ હર ડાર્ક બ્રાઇટ આઈઝ, સો માટે હી સેટ અપ અવેક ફોર ધ રેસ્ટ ઓફ ધ જર્ની. કે માટે તેઓ જાગતા રહ્યા. પછી છે વાય ડીડ ધ ઓથર ફોરગેટ અબાઉટ ધ ગર્લ વેન હી રીચ દહેરા. કે અહીં લેખક કેવી રીતે એ છોકરી વિશે ભૂલી ગયા જ્યારે દહેરા પહોંચ્યા. દહેરા પહોંચ્યા ત્યારે છોકરી વિશે કેમ ભૂલી ગયા? તેનું કારણ શું હતું? કે વેન, આઈ એટલે કોણ? ધ ઓથર રીચ્ડ દહેરા ધ ઇન્સિડન્ટ બીકેમ બ્લર્ડ એન્ડ ડિસ્ટન્ટ, ફોર ધેર વેર અધર થિંગ્સ ઓન માઇન્ડની જગ્યાએ આવશે હીઝ માઇન્ડ. એટલે કે તેઓ ભૂલી ગયા. આ પ્રમાણે આપણે જવાબ લખી શકીએ વેનથી માંડી અને માઇન્ડ સુધી. ત્રીજો પેરેગ્રાફ છે ઇન ધ લાસ્ટ ફ્યુ યર્સ. એમનો પહેલો પ્રશ્ન છે આઈ નેવર બ્રેક માય જર્ની એટ દેઓલી. સોરી, પહેલો પ્રશ્ન, વાય ડઝ ધ ઓથર ઓલવેઝ લુક આઉટ ઓફ ધ વિન્ડો. કે શા માટે હંમેશા લેખક બહાર જુએ છે? તો અહીંયા જુઓ કે આઈ ઓલવેઝ લુક આઉટ ઓફ ધ વિન્ડો ટુ સી ધ સેમ અનચેન્જડ ફેસ સ્માઇલિંગ ટુ મી. એટલે કે આઈની જગ્યાએ લખવાનું છે ધ ઓથર ઓલવેઝ, લુકનું થશે લુક્સ આઉટ ઓફ ધ વિન્ડો ટુ સી ધ સેમ અનચેન્જડ ફેસ સ્માઇલિંગ ટુ હિમ. મીની જગ્યાએ શું આવશે? હિમ. હવે ત્રીજો પ્રશ્ન જોઈએ કે ડઝ ધ ઓથર બ્રેક હિઝ જર્ની એટ દેઓલી. ત્રીજો પ્રશ્ન શું છે કે ડઝ ધ ઓથર બ્રેક હિઝ જર્ની એટ દેઓલી. તો આવશે નો. શું આવશે જવાબ એનો? નો. તો મિત્રો આ હતા આપણા 6 પાઠ અને તેના ફકરા પરથી પ્રશ્નો. હવે જોઈએ આપણે પોયમ.
બે પોયમ પૂછાય છે, ધ રિવર અને યુઝફુલ પ્લવ. એમાં પહેલી પોયમ છે આપણી, એમાં પણ ફક્ત આના જે સ્ટાન્ઝા પરથી આપણા જે પ્રશ્નો પૂછાય છે એકદમ સિમ્પલ હોય છે. વોટ ડઝ ધ રિવર ડુ ઓવર ધ પેબલ્સ? તો જુઓ અહીંયા પહેલું છે ધ રિવર, નદી શું કરે છે? તો ધ રિવર ડાન્સીસ, શું આવશે? ડઝ છે તો ડાન્સની જગ્યાએ ડાન્સીસ ઓવર ધ પેબલ્સ. બસ, ધ રિવર ડાન્સીસ ઓવર ધ પેબલ્સ. બીજું છે થ્રુ વોટ ડઝ ધ રિવર ગ્લાન્સ? તો ધ રિવર, અહીંયા ડઝ છે તો ગ્લાન્સનું ગ્લાન્સીસ. ધ રિવર ગ્લાન્સીસ થ્રુ ધ ફ્લાવર્સ એન્ડ ફોલિએજ. થ્રુ ધ ફ્લાવર્સ એન્ડ ફોલિએજ. બીજું, વોટ ડઝ સ્વેલિંગ રિવર મીન્સ? તો સ્વેલિંગ રિવર મીન્સ કે સ્વેલિંગ રિવર, તો કે એનો અર્થ શું થાય છે? તો સ્વેલિંગ રિવર મીન્સ ગ્રોઈંગ રિવર. સ્વેલિંગ રિવર મીન્સ ગ્રોઈંગ રિવર. પછી ટુ whom ઇઝ ધ રિવર કમ્પેર્ડ? તો ધ રિવર ઇઝ કમ્પેર્ડ, શું આવશે? ધ રિવર પછી ઇઝ કમ્પેર્ડ ટુ ઇમ્પેટ્યુઅસ યુથ. કેવું? ઇમ્પેટ્યુઅસ યુથ. હવે છે ત્રીજો પેરેગ્રાફ, ત્રીજી સ્ટાન્ઝા. તેની અંદર આપેલું છે રિવર રિવર બ્રીમિંગ રિવર, બ્રોડ એન્ડ ડીપ એન્ડ સ્ટીલ એર ટાઈમ, સીમિંગ સ્ટીલ યટ સ્ટીલ ઇન મોશન, ટ્રેન્ડિંગ ઓનવર્ડ ટુ ધ ઓશન જસ્ટ લાઇક મોર્ટલ પ્રાઇમ. હવે અહીંયા છે વોટ ડઝ બ્રીમિંગ રિવર મીન્સ? તો બ્રીમિંગ રિવર મીન્સ ઓવરફ્લોઈંગ રિવર. કેવી? ઓવરફ્લોઈંગ રિવર, જે અહીંયા આપેલું નથી પણ બ્રીમિંગનો અર્થ થાય છે ઉછળતી અથવા છલકાતી નદી. કેવી? તો ઓવરફ્લો થયેલી એટલે કે ઓવરફ્લોઈંગ રિવર. નેક્સ્ટ છે ટુવાર્ડ્સ વોટ ઇઝ ધ રિવર ફ્લોઈંગ? તો કોની તરફ નદી વહી રહી છે? ધ રિવર પછી ઇઝ. ધ રિવર ઇઝ ફ્લોઈંગ ટુ ઓનવર્ડ છે અથવા તો ઓનવર્ડ ટુ ધ ઓશન અથવા તો ટુવર્ડ્સ ધ ઓશન. બંનેમાંથી તમે ગમે તે લખી શકો છો. આપણે લખીશું ધ રિવર ઇઝ ફ્લોઈંગ. જુઓ, ધ રિવર પછી ઇઝ ફ્લોઈંગ ઓનવર્ડ ટુ ધ ઓશન. હવે ચોથું છે રિવર રિવર હેડલોંગ રિવર ડાઉન યુ ડેશ ઇન્ટુ ધ સી, સી ધેટ લાઇન હેડ નેવર સાઉન્ડેડ, સી ધેટ સેલ હેડ નેવર રાઉન્ડેડ લાઇક એટર્નિટી. વેર ડઝ ધ રિવર ડેશ ઇન્ટુ? તો ધ રિવર, જો જવાબ શું આવશે? ધ રિવર, અહીંયા ડેશ છે, ડેશનું છે ડેશિસ, ડેશની પાછળ યસ લાગશે કારણ કે અહીંયા ડઝ છે. ધ રિવર ડેશિસ ઇન્ટુ ધ સી. શું આવશે? ધ રિવર ડેશિસ ઇન્ટુ ધ સી. ચલો નેક્સ્ટ જોઈએ. ટુ વોટ ઇઝ ધ સી કમ્પેર્ડ? તો ધ સી, પેલું ધ સી પછી ઇઝ કમ્પેર્ડ ટુ એટર્નિટી. ધ સી ઇઝ કમ્પેર્ડ ટુ એટર્નિટી. આ હતી આપણે પોયમ 1ના સ્ટાન્ઝા પરથી પ્રશ્નોના જવાબ. નેક્સ્ટ છે કન્ટ્રી લાઈફ ઇઝ સ્વીટ ઇન મોડરેટ કોલ્ડ એન્ડ હીટ, ટુ વર્ક ઇન ફેર એન્ડ હાઉ પ્લીઝન્ટ એન્ડ ફેર, ઇન એવરી ફિલ્ડ ઓફ વીટ ધ ફેરેસ્ટ ઓફ ફ્લાવર્સ એડરિંગ ધ બોસ એન્ડ એવરી મિડોઝ બ્રો. તો જોઈએ કે વોટ ડઝ ધ પોયટ સે અબાઉટ અ કન્ટ્રી લાઈફ? કન્ટ્રી લાઈફ વિશે, જે ગામડાનું જીવન છે એના વિશે કવિ શું કહે છે? તો આપણે બેઠે બેઠું લખવાનું છે. કન્ટ્રી લાઈફ ઇઝ સ્વીટ ઇન મોડરેટ કોલ્ડ એન્ડ હીટ. આ પ્રમાણે શું બનશે? તો કે બીજો છે વોટ ડઝ ધ પોયટ એન્જોય ઇન અ કન્ટ્રી? કે ગામડાની અંદર કવિ શું આનંદ માણે છે? તો આપણે લખી શકાય કે ધ પોયટ વોક્સ ઇન પ્લીઝન્ટ એન્ડ ફેર એર. કેવી? ઇન ધ પ્લીઝન્ટ એન્ડ ફેર એર. આહલાદક હવાની અંદર તે આનંદ કરે છે. વોટ ડઝ ધ પોયટ એન્જોય ઇન અ કન્ટ્રી? સોરી, એ તો પતી ગયો આપણે. ચલો હવે નેક્સ્ટ જોઈએ. સો ધેટ આઈ સે નો કન્ટ્રીયર મે કમ્પેર વિથ ધેમ હુ ક્લોથ ઇન ગ્રે એન્ડ ફોલો ધ યુઝફુલ પ્લાવ. ચલો અહીંયા છે રાઇટ ધ રાઇમિંગ વર્ડ્સ ઇન ધ સ્ટાન્ઝા. તો એ તો તમને આવડતા જ હશે મિત્રો, કે જેનું પ્રોનાઉન્સિએશન સેમ હોય, જેમ કે મે ગ્રે. બીજો તમને દેખાતો હોય તો તમે એમાંથી લખી શકો છો. ચલો
Who does the poet prefer to when he says who clothed in grey? કે કોને પ્રિફર કરે છે લેખક? તો the poet prefers farmers. શું લખવાનું છે? farmers. શું આવશે? the poet prefers farmers when he says who clothed in grey. આટલું આપણે લખવાનું છે. They rise with morning lark and labor till almost dark, then folding their sheep they hasten to sleep. હવે પહેલો પ્રશ્ન છે કે when do the farmers wake up? તો the farmers wake up in the morning lark, અથવા early in the morning. બંને રીતે તમે લખી શકો. the farmers wake up in the morning lark અથવા the farmers wake up in અથવા early in the morning. How long do the farmer work? તો the farmers work. So the farmers work till almost dark અથવા તો till evening. બંનેમાંથી તમે કોઈ પણ લખી શકો છો. હવે છે ચોથું. Next morning is ringing with birds that are singing on its green tender bough, with that content and merriment their days are spent, whose minds are bent to follow the useful plough. તો અહીંયા પહેલો પ્રશ્ન છે what makes the morning pleasant for the farmers? તો કોણ બનાવે છે એમની આનંદમય સવારને? તો અહીં લખી શકીએ કે the birds chirping. શું? birds chirping અથવા તો the next morning is ringing with the birds. So next morning is ringing with birds makes the morning pleasant for the farmers. બીજી રીતે શું લખી શકીએ? તો કે chirping birds, અહીંયા વોટની જગ્યાએ chirping birds make the morning pleasant for the farmers. નેક્સ્ટ જોઈએ how do the farmers spend their life? કે તેમનો તે દિવસ કેવી રીતે વિતાવે છે? તો the farmers spend their life with content and merriment. આ પ્રમાણે મિત્રો આપણો જે સેક્શન એ છે ઇંગ્લિશનો એ પૂરો થાય છે. આમાંથી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને બીજા તમારે કયા વિષયનો અથવા તો ઇંગ્લિશમાં કયા સેક્શનનો વિડીયો જોઈએ છે એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે એ આપણા વિડીયોની દરેક નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. આપણને ડેલી યુસેજના સેન્ટેન્સ અને બીજા બધા ધોરણના અને બધા વિષયના વિડીયો મૂકવાનો પ્રયત્ન કરીશું. પ્રથમ પરીક્ષાનો બધું જ મોસ્ટ આઈએમપી તમને VCG એજ્યુકેશન ચેનલમાં મળી રહેશે. થેન્ક યુ, ધન્યવાદ.